રાજાની વેલું મોડું થાય તો દિવાઈ તમે ખોટું ના લગાડશો, અમારી જાનને જમવાનું મોડું થાય તો દિવાઈ તમે ખોટું ના લગાડશો, વરરાજાને વિમાનનો બહુ શોખ, પાયલોટ મળતો નથી રે, પછી અમે ગાડો જોડી આવ્યા, પાયલોટ મળતો નથી રે, અમારા વરરાજાને વેલો મોડો થાય તો પીવાય તમે ખોટું ના લગાડશો, અમારી જાનને જમવાનું મોડો થાય તો પીવાય તમે ખોટું ના લગાડશો, અમારા સામૈયાનો સમય વીતી જાય તો પીવાય તમે દુકાને લેતો વેચી દેસવાના છે તો પણ દાદા ફટાકડા છે તો ફોડવા દો ને, એ હારું દાસતા નહીં, તમને બીક લાગતી હોય ને તો માગા ભાઈ નો જાવ, એ હારું ભાઈ બન તું ફરક્યા થી નથી પીતો ને, ના ના એવું તો હું રસોડે ડાયા જ કરો, હું ફટાકડા થી નો બીવ તો વાંધો નહીં, એ મને મૂકીને ભાગી ગયો હું, જો બોલો બકુલ તો બળદ ગાડી માં બેસી ગયો, આપડી હાટું તો વાહને નો લાવ્યા, એ વ્યવહાર ડોહા ના હાથમાં છે ને એટલે તો પણ હાલો ને આપડે ભાગવી માંડવી છે ને જમી લેવી, પણ ન્યા માંડવી આપણને કોણ ઓળખે, જાન માં આવે ને તો જાન ની હારે જવાય, પણ જાન ક્યારે પોક્ષીએ, મમરાભાઈ ફડક્યા ફોડવા માંથી ઉછા ના આવતા અને ડોહો હાથ માં ઠેલી પટુક પટુક ઘડી આમ જાય આમ જાય, આજ તો ભોળો કઈ બોલે ને એટલે ઢીબી નાખવો છે, તો હું આપણને તો ગણતો ને હાથે આવા દો ડોહા ને, ઈ આમ આવ્યો આમ નોખો નોખો હું ભાગો જાન ની હારે રહ્યો ને માણા મારો માણા માં, એ મેં તને કાલ કીધું તું ને અમને નો બોલાવતો, ઓ પણ જાન માં હું કામ આવ્યા વાડીએ રેવાય ને, એ ડોહા તારા છોકરા ની જાન માં નથી આવ્યા, બકુલભાઈ ની જાન માં આવ્યા, આ તો પર જાન માર્યો ને, ઓળ દાદા અહીંયા આવો તો, એ આવું છું, બકુડો હાથ પાડે છે હમણાં પાછો આવું, શું છે એ 500 રૂપિયા આપો તો, 500 રૂપિયા તને આપ્યા, હોય તો કેક પડી ગયા, પણ તું ગાડા માંથી હેઠો તો ઉતરો ના, કેસે પડી ગયા હોય, પણ માંડવા માં પૈસા ની જરૂર પડશે તો તમે તો ડાયરા માં બેઠા છો, મારે ક્યાં તમને ગોતવા, એ હારું ઓલે 1000 રૂપિયા હવે મને હાથ માં કરતો, એ હારું વરરાજા ને મોટર નો બહુ શોખ, ડ્રાઈવર ચડતો નથી રે, ડ્રાઈવર ચડતો નથી રે, પછી અમે ગાડો લઈને આવ્યા, ડ્રાઈવર ચડતો નથી રે, ડ્રાઈવર ચડતો નથી રે, અમારા સામૈયા નો સમય વીતી જાય તો પીવાય તમે ખોટું ના લગાડશો, ખોટું ના લગાડશો, અમારા વરરાજા ને વેલું મોડું થાય તો પીવાય તમે ખોટું
મને તો એમ લાગે રાન હાંજે પક્ષી આપણે હું વાંધો વેવા તો ભોળા પાસે છે એને સાંભળવું પડશે પણ ભૂખ લાગી ભૂખ્યા કેટલી ઘડી રહું હવે તો પણ હાલો ને ક્યાંક નાસ્તાની દુકાન હોય તો નાસ્તો કરી લેવી નાસ્તાના પૈસા છે તમારી પાસે જો બોલો પૈસા તો વાળી ભૂલી ગયો હવે ખોટું હું બોલો તમારી પાસે કોઈ દે પૈસા ન હોય તો પણ નાસ્તાના પૈસા તું આપી દેજે તો પણ આપણે જાનમાં જાવી જ છે ને ને આરે જમી લેવું તમારે જમવાની ઉતાવળ છે એ ગોહા અંતા આપણે અહીંયા ન બોલાય આપણે મહેમાન કહેવાય કા ભોળાભાઈ ઓહો ભોળાભાઈ આમ એક બાજુ હાલો તો અહીંયા બધા મહેમાન છે અહીંયા બહુ ન બોલાય આમ એક બાજુ જઈ સમજી લેવી આ ઈ હાસું તારું હાલો બસ અહીંયા ઉભા રહ્યો આ બાજુ બી આવો ભોળાભાઈ હવે કયો તમને શું વાંધો અમારી આરે એ વાંધો મને કોઈ ની આરે નથી જાનનો વ્યવહાર મારા હાથમાં છે હું કહું ને એમ જ થાય દોહા જાનનો વ્યવહાર તારી પાસે છે ને એટલે તને આ બાજુ લઈને આવ્યા આ કે આ બાજુ લઈને આવ્યા એટલે હું કઈ ભીતો નથી હું અને વાતો ન કરવી ભીતી નાખો જો કોઈને કીધો ને તો હજી પાછા ઢીબી નાખશું હું તો કોઈને નહીં કહું પણ તમે કોઈને ન કહેતા કેહા કાકા જાન પાણી પાછી વહી આવશે ને તો ડોહો હવે આપણું નામ નહીં લે આપણું નામ તો નહીં લે પણ આપણી હામુઈ નહીં જોવે હે દાદા તો આમ થી આવે હે ભોળો દાદા કેમ એમ હાલો રસ્તો માં પડ્યો તો પણ જોઈને હાલતા હોય તો જાન નો વ્યવહાર તમારી પાસે તમે એમ રસ્તામાં પડી જાવ એમ થોડું હાલે ઈ મારી ભૂલ છે આમ નો જો ને તો ન પડે દાદા કઈ માથા કોઈક ના થઈ ને તો મને કહેજો હવે તો હું તમારી વાડીએ કામે રેલો છું હવે હું 500 વીઘા નો માલિક છું મારી આરે કોણ માથા કૂટ કરે તો તો હું ઢીબી નો નાખું તો વાંધો નહીં ઓ પાપા જને વિમાન નો બહુ શોખ પાયલોટ મળતો નથી રે યો લગ્ન નો ત્રીજો ભાગ પૂરો એ બોલ દીદા તમને ઢીબા તા હા તમે તો કહેતા તા ને રસ્તામાં પડી ગયા તા ઈ તો હું ખોટું ખોટું કહેતો હતો તો પણ મને કીધું હોત ને તો હું કેહા કાકા ને જમરુ કાકા ને અમથાભાઈ ને બધાને ઢીબી નાખે તો બધાને ખબર ન પડી જાય લગ્ન માં બાધન થીતી પણ તોય શૂટિંગ માં આવી ગયું એટલે બધાને ખબર પડી ગઈ હવે ઈ વાત જવા દો મને ઢીબો તો ઈ કેસેટ માં કેમ આવ્યું શૂટિંગ વાળા ભાઈ ને મેં કીધેલું હતું મેં કીધું ભોળા દાદા બધો ખર્ચો કરે છે એટલે ભોળા દાદા નું વધારે શૂટિંગ લેજો પાણી પીતા હોય ને તોય મેં કીધું ભોળા દાદા નું શૂટિંગ ઉતારી લેજો પણ લા પાણી પીતા હોય ને એનું શૂટિંગ લેવાય કાઈ મને ઢીબતા હોય એનું શૂટિંગ થોડું લેવાનું હોય પણ હવે હું હવે તો કેસેટ માં આવી ગયું ભોળા દાદા આમ તો એકલો જ છે હાલો ને આમ થાને ઢીબી નાખવી હાલ તો જોજો બકુલભાઈ હમણાં પાછા માર ખાઈને આવશે હા ઈ હાસું જો બોલો આંબામાં હમણે દવા સાટી તો કઈ ફેર પડ્યો નહીં ભરગા ઢીબી નાખો ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઉભા રહ્યો હોય મને હુકમ કે કા મારો મેં ક્યાં તમારું નામ લીધું યાદ કે એટલે હુકમ ઢીબી હમણાં યાદ આવી જાહે પણ મને જો તો ખરા હું હમણે થી તમારી વાડી એ નથી આવ્યો અને તમારું નામ એ નથી લીધું બકુડા ના લગ્ન માં મને ઢીબો તો ખબર છે હવે બકુલભાઈ ના લગ્ન છે તો કેટલો સમય થયો હવે હું છે એની બકુલભાઈ ના લગ્ન ની કેસેટ જોઈ ને એટલે ભોળા દાદા ને યાદ આવી ગયું વાતો ન કરવી ટીબી નાખ ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઉભા રહ્યો હોય તમને ટીબે ને ત્યારે હું એકલો નતો જમરુ કાકા હતા કેહા કાકા હતા ટીકમ હતો ઉભા રહ્યો ભોળા દાદા હું હમણાં કેહા કાકા ને જમરુ કાકા ને ટીકમ ને બધાને બોલાય એવું એને ટીબી નાખવી બોલો કેટલા વર્ષ નો બદલો આજ લીધો